હેલો સ્ટુડન્ટ્સ, તો આજે આપણે શેના વિશે ચર્ચા કરવાના છે એના પહેલાં હું તમને કંઈક કહેવા માગું છું કે આપણે સૌ જાણીએ છીએ કે ધોરણ 12ની બોર્ડની એક્ઝામ ખૂબ જ નજીક આવી રહી છે। ત્યારે અમુક એવા પણ સ્ટુડન્ટ્સ હશે કે જેને હજી સુધી કંઈ પ્રિપેરેશન સ્ટાર્ટ કરી નહીં હોય, હવે જ પ્રિપેરેશન સ્ટાર્ટ કરવાની આગળના દિવસે કરવાવાળા લોકો હોય છે સ્ટુડન્ટ્સમાં। અને અમુક એવા સ્ટુડન્ટ્સ હોય છે કે જેને પૂરતી પ્રિપેરેશન થઈ ગઈ છે પરંતુ હવે રિવિઝન કરી રહ્યા છે। તો દરેકનો એવો કોમન ક્વેશ્ચન રહેતો હોય છે કે કયા ચેપ્ટર કરવા અથવા તો કયા ચેપ્ટર ઉપર વધારે ભાર પ્રિપેરેશન કરવા માટે અને બોર્ડની એક્ઝામમાં ઓછી મહેનતે વધારે મેક્સિમમ તમે માર્ક્સ લાવી શકો એના માટે આપણે આ વિડીયો બનાવ્યો છે કે જેમાં તમે ઓનલી 5 ચેપ્ટર જો ક્લિયર કરી નાખો તો તમે 61 માર્ક્સ લાવી શકો છો। તો જે વિદ્યાર્થીઓએ પ્રિપેરેશન હજી કરી નથી, પૂરતી તૈયારી નથી કરી, એવા લોકો માટે વિડીયો ખૂબ જ ઉપયોગી રહેવાનો છે। અને જે વિદ્યાર્થીઓએ પ્રિપેરેશન કરી દીધી છે તો એમને રિવિઝન માટે કયા કયા ચેપ્ટર્સની ફર્સ્ટ પ્રાયોરિટી આપવી એના માટે આપણે આ વિડીયો લઈને આવ્યા છે। તો ધોરણ 12 તત્વજ્ઞાન માટે આ વિડીયો છે। તો તત્વજ્ઞાનમાં વિભાગ ઈ માં કયા કયા ક્વેશ્ચન્સ પૂછાઈ શકે છે તો ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, આ જે ક્વેશ્ચન્સ છે એ આપણે વિભાગ ઈ ને ધ્યાનમાં રાખીને આ વિડીયો બનાવ્યો છે। વિભાગ ઈ માટે આ વિડીયો ખાસ જરૂરી છે। તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ કે કયા ચેપ્ટર કરવા પહેલા હું તમને એની માહિતી આપી દઉં। તો જેવી રીતે તમે અહીંયા જોઈ શકો છો કે આ આપણે બોર્ડની એક્ઝામમાં ચેપ્ટર 1 માંથી 15 માર્ક્સ, ચેપ્ટર 2 માંથી 11, 3rd માંથી 11, 4 માંથી 11 અને 9 માંથી 13 માર્ક્સનું ટોટલ આવવાનું છે। આપણે બોર્ડની બ્લુપ્રિન્ટ પ્રમાણે જોઈએ તો આ ખૂબ જ ઉપયોગી એવું કે 5 ચેપ્ટર કરો તો તમારે 50%થી પણ વધારે માર્ક્સ તમે કવર કરી શકો છો। જેમાંથી ઉપરના જે 4 જે ચેપ્ટર છે તો થિયરી કરતાં વધારે પ્રેક્ટિકલ ઉપર ડિપેન્ડ છે કે જે 4 ચેપ્ટરમાંથી તમે અમુક પ્રેક્ટિકલના જો દાખલા કવર કરી શકો તો પણ તમે મેક્સિમમ સ્કોર કરી શકો છો। એ માટે જરૂરી છે તો ચેપ્ટર 1, 2, 3, 4 એન્ડ ચેપ્ટર 9। ચેપ્ટર 9માં એ થિયરિકલ ચેપ્ટર છે તો કયા કયા ક્વેશ્ચન તમે રીડ કરી શકો, કયા સ્કીપ કરી શકો અને વિભાગ ઈમાં આ ક્વેશ્ચન ખૂબ જ જરૂરી છે કે તમે વિભાગ ઈ જ્યારે કરતા હોય એમાંથી આપણે કુલ ટોટલ 20 માર્ક્સ મેળવવાના હોય છે। તો 20 માર્ક્સ મેળવવા માટે આપણે કયા કયા ક્વેશ્ચનને ફર્સ્ટ પ્રાયોરિટી આપી શકીએ। એકચ્યુઅલી હું તો કહું છું કે આ જે આપણે જે ક્વેશ્ચન્સ નીકાળ્યા છે એમાંથી જ 99.99% બોર્ડમાં પૂછાય છે કે તમે આગળના વર્ષના ચેપ્ટર બોર્ડના પેપર્સ હોય એ પણ સોલ્વ કરી શકો છો। તો એમાં આમાંથી જ ક્વેશ્ચન્સ તમને જોવા મળશે કે કયા કયા ક્વેશ્ચન્સ પૂછાઈ ગયેલા છે। તો આપણે હવે સ્ટાર્ટ કરીએ તો ચેપ્ટર 1 ની આપણે જો વાત કરીએ તો ખૂબ જ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સ તેમાંથી પૂછાય છે। આપણે જોઈ શકીએ છીએ કે 15 માર્ક્સ તો આપણે વાત કરતા હતા કે ચેપ્ટર 1 ખૂબ જ આઈએમપી છે। જેવું કે તમે જોઈ શકો છો કે બોર્ડના દરેક જે ચેપ્ટર છે એમાંથી ચેપ્ટર 1 માંથી મેક્સિમમ માર્ક્સ 15 માર્ક્સ જેટલું આપણે ચેપ્ટર 1 માંથી કવર કરી શકીએ છીએ એમાંથી। અને જે વિભાગ ઈમાં આ જે મેં ક્વેશ્ચન્સ લખેલું છે એમાંથી 5 ગુણનું તો ક્વેશ્ચન આવવાનું જ છે તો ફરજિયાત પણ આપણે જોઈએ તો તૈયારી કરીશું તો 5 ગુણનું ક્વેશ્ચન્સ તો એમાંથી પણ જો બોર્ડની આ પદ્ધતિથી આ 15 માર્ક્સનો જો વેટેજ છે તો આમાંથી 2 ક્વેશ્ચન્સ પૂછાવાની પણ પૂરેપૂરી શક્યતા છે કે આપણે ચેપ્ટર 1 ઉપર વધારે ફોકસ કરીશું। એમાંથી કયા કયા ક્વેશ્ચન પૂછાઈ શકે છે તો જેવી રીતે કે આપણે જાણીએ છીએ કે 5 તાર્કિક કારકો આપણા અભ્યાસક્રમમાં આપણે ભણીશું કે 5 તાર્કિક કારકો નિષેધ હોય, વિકલ્પન હોય, સમુચ્ચય હોય, શરતી હોય અને દ્વિશરતી હોય। તો આ 5 જે ક્વેશ્ચન્સ છે એની ગાઈડમાં ડિટેલ્સમાં માહિતી આપેલી છે। તો એનું લક્ષણ અને સમજૂતી, સત્યતા કોષ્ટક, એનું પ્રમાણ કઈ રીતે નક્કી થઈ શકે, આ બધી
માહિતી આપેલી છે તેવી રીતે કે નિષેધ હોય તો ટીનું એફ ને એફ નું ટી આ બધું આપણે ભણી ચૂક્યા, તો એમાંથી કોઈ પણ આ 5 તાર્કિક કારકો પરથી ઓછામાં ઓછો એક ક્વેશ્ચન્સ તો પૂછાવાનો જ છે બોર્ડમાં. પણ જો 3 ગુણના ક્વેશ્ચનમાં ચેપ્ટર 1 કટ થાય તો પછી 5 માર્ક્સના 2 ક્વેશ્ચન્સ પૂછાવાની પણ શક્યતા હોઈ શકે, જેથી આપણે આ 5 તાર્કિક કારકોની સમજૂતી ડિટેલ્સમાં અને ખૂબ જ સરસ રીતે કરીશું, જેથી આપણે 5 અથવા તો 10 માર્ક્સ મેળવી શકીએ વિભાગ ઈ માટે. તો આ તમને ખબર પડી ગઈ હશે કે નિષેધ હોય, નિષેધનો ક્વેશ્ચન પૂછાય તો પછી આપણે એની સમજૂતી, એનું લક્ષણ, એનું સત્યતા કોષ્ટક આ બધું જ 1 બાય 1 એક ક્વેશ્ચન તમે આ 5 વાળી તૈયાર કરો એટલે પછી બાકીના ક્વેશ્ચન ઓલરેડી તૈયાર થઈ જાય. થોડું એના જે ચિહ્નો હોય, એનું સત્યતા કોષ્ટક હોય એ જે ચેન્જ કરવાનું રહે છે, એટલે આ ખૂબ જ ઇઝી ક્વેશ્ચન છે, જેથી આપણે એ પહેલા રીડ કરી લઈશું. તો મિત્રો હવે આપણે વાત કરીએ તો ચેપ્ટર 2 તમે જોઈ શકો છો કે ચેપ્ટર 2 માંથી પણ 11 માર્ક્સનું પૂછાય છે. તો એ 11 માર્ક્સ ક્યાંથી આપણે મેળવી શકીએ? તો પહેલા તો આપણે વિભાગ બી જોઈએ તો પ્રાતિક રજૂઆત અથવા તો કૌંસ ઉમેરવાનો એવો પણ પ્રશ્ન આવે છે, જે 2 માર્ક્સમાં પૂછાય અથવા તો 3 માર્ક્સમાં પૂછાઈ શકે. પ્રાતિક રજૂઆત કરવાની 3 માર્ક્સમાં પૂછાઈ શકે. મોસ્ટલી તો વિભાગ બીમાં જ પૂછાતો હોય છે. તો એ જે એ હોય તેમાં તો વિકલ્પો જ બી અથવા તો સી માં પણ એ ચેપ્ટરના ક્વેશ્ચન્સ પૂછાય છે. પરંતુ અહીંયા આપણે જોઈશું કે વિભાગ ઈમાં કયા ક્વેશ્ચન્સ કઈ રીતે પૂછાઈ શકે, તો એમાં માત્ર ને માત્ર આપણે પ્રાતિક રજૂઆત કરીને પ્રમાણે નક્કી કરવાવાળું છે ક્વેશ્ચન. એમાં તમે એક ક્વેશ્ચન જો જોઈ લો છો, તમને ખબર પડી જાય કે પ્રાતિક રજૂઆત આ રીતે કરવાની, એની સમજૂતી આ રીતે લખવાની, એનો સત્યતા કોષ્ટક આવી રીતે બરાબર જોઈ લેવાનું, ચેક કરી લેવાનું અને એના પછી પ્રમાણે નક્કી કઈ રીતે કરવું એ તમે રીતે એક વખત શીખી લો તો પછી તમને બાકીના બધા જ ક્વેશ્ચનનું આવડી જાય. એ માટે આપણે ખાલી આ જે ચેપ્ટર 2 છે એમાંથી આપણે પ્રાતિક રજૂઆત કરવાનું અને પ્રમાણે નક્કી કરવાનું જે ક્વેશ્ચન્સ પૂછાય છે એના પર ભાર મૂકીશું, જે આપણને 5 માર્ક્સ અપાવી શકે. આમાંથી 5 માર્ક્સનો જ ક્વેશ્ચન પૂછાશે, કારણ કે 2 વખત પ્રાતિક રજૂઆત કરવાનો ચાન્સીસ ઘણા ઓછા છે. કદાચ એવું પૂછાઈ શકે કે રકમ આપેલી હોય ને એની સમજૂતી ડિટેલ્સમાં લખવાની. મોસ્ટલી તો એ 3 ગુણમાં જ પૂછાતું આવે છે, પરંતુ કદાચ બોર્ડવાળા સિસ્ટમ ચેન્જ કરે તો એમ થઈ શકે. પરંતુ આપણે ચેપ્ટર 1માં એ તાર્કિક કારકનો જે ક્વેશ્ચન છે એ 1 અથવા તો 2 પૂછાઈ શકે. અહીંયા આપણે જોઈએ તો પ્રાતિક રજૂઆત અને પ્રમાણ નક્કી કરવાનો જ પ્રશ્ન પૂછાય છે. તમે આગળના બોર્ડના ક્વેશ્ચન્સ પેપર જુઓ તો પણ તમે એ જોઈ શકો છો. હવે આપણે ક્વેશ્ચન જે 3rd નંબરનો અથવા તો 4 નંબરનો જે ક્વેશ્ચન વિભાગ ઈ માં પૂછાઈ શકે એવું છે, એ ચેપ્ટર 6 માંથી આવી શકે. આપણે ટોટલ જે 10 ચેપ્ટર છે એમાંથી સ્કોર કરવા માટે આપણે વિભાગ ઈ માં, હું અહીંયા માત્ર વિભાગ ઈ ની વાત કરી રહી છું, તો વિભાગ ઈ માં કેટલા ચેપ્ટર કરવાના વાત, તો 1 2 6 and 9 આ 4 ચેપ્ટરમાંથી આપણે વિભાગ ઈ ની પ્રિપેરેશન કરીશું. બાકીના બધા ચેપ્ટર આપણે A B C D માટે કરીશું. ઈ માં આપણે ઓનલી 4 ચેપ્ટરની જ પ્રિપેરેશન કરીશું, જે તમને 20 માંથી 20 ગુણ પણ અપાવી શકે છે. તો અહીંયા આપણે જોઈએ કે ચેપ્ટર 6 માટે કયો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ છે. હા, તો અનુમાનની વ્યાખ્યા આપી અનુમાન વડે મળતા જ્ઞાનનું સ્વરૂપ નક્કી કરો. એક આ ક્વેશ્ચન્સ આવી શકે છે કે જે આગળ આપણે બોર્ડના પેપર તપાસીએ તો આ પણ ક્વેશ્ચન વારંવાર પૂછાઈ ગયો છે. પરંતુ હું મારા જે મંતવ્ય રજૂ કરું તો વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન એ પંચાવયવી અનુમાનનો છે, જે પ્રત્યેક વિધાનની જે સમજૂતી અનુમાનમાં જે સમજૂતી છે, ઉપનય, ઉદાહરણ સહિત વ્યાપ્તિ, તો એ પંચાવય અનુમાનની જે પ્રત્યેક વિધાનની સમજૂતી છે એ ક્વેશ્ચન મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, જે તમારે ક્યારેય સ્કીપ કરીને બોર્ડમાં ના જવાય, કારણ કે એ ક્વેશ્ચન વારંવાર બોર્ડમાં પૂછાતો આવે છે. તેથી આપણે એની પણ પ્રિપેરેશન ફર્સ્ટ કરીશું. એના પછી આપણે જોઈએ તો વ્યાપ્તિના પ્રકાર, સમવ્યાપ્તિ, અસમવ્યાપ્તિ છે,
વ્યાપ્તિ હોય એના પ્રકારોની વિગતવાર સમજૂતી પૂછાઈ શકે છે, અથવા તો ઓનલી સમવ્યાપ્તિ વિશેની સમજૂતી પણ બોર્ડમાં પૂછાઈ ચૂકી છે, જેથી એ પણ ચાન્સીસ ખરા કે એ પણ પૂછાઈ શકે. ચોથો ક્વેશ્ચન આપણે લીધો છે કે પંચાવય અનુમાનમાં ઉપનય અને નિરૂપાધિક સંવેદનમાં પક્ષ વિધાન આ બંનેની તુલના કરવાનો પણ ક્વેશ્ચન બોર્ડની એક્ઝામમાં અવારનવાર પૂછાતો હોય છે. પરંતુ ચેપ્ટર 6 માટે જો વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન હોય તો એ પંચાવય અનુમાનના પ્રત્યેક વિધાનની અગત્યતા છે એ સમજાવવાનો ક્વેશ્ચન તમે જોશો તો વારંવાર બોર્ડમાં અથવા તો તમારા જે વેનમાં સ્કૂલ હોય એના પ્રી પેપર જો તમે સોલ્યુશન કરતા હોય અથવા તો ઘાયલના પેપર સોલ્યુશન જો તમે કરતા હોય તો એમાં પણ અવારનવાર પૂછાયેલો ક્વેશ્ચન છે, જેથી કરીને આપણે એ પણ ખાસ ધ્યાનમાં રાખીશું. હા, હવે આપણે જોઈએ ચેપ્ટર 9. મેં જે પ્રમાણે તમને કીધું હતું કે આપણે વિભાગ ઈ ઓનલી 4 ચેપ્ટરમાંથી જ કરવાનું છે. કયા કયા ચેપ્ટર તમે જોઈ લીધા કે 1, 2, 6 એન્ડ 9. એમાં 1 અને 2 જે પ્રેક્ટિકલ ક્વેશ્ચન્સ છે જે પૂછાઈ શકે છે એ ખૂબ જ સરળ છે. હવે આપણે ચેપ્ટર 9માં જે ધર્મ અંગેનો પાઠ છે એમાંથી કયા કયા ક્વેશ્ચન કઈ રીતે પૂછાઈ શકે એની સમજૂતી મેળવીએ તો ધર્મના સ્થાપક ગ્રંથો અથવા તો નૈતિક સિદ્ધાંતો. આ મોસ્ટલી આ ક્વેશ્ચન વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણે જાણીએ છીએ મુજબ કે આપણે બોર્ડના ક્વેશ્ચનમાં આ વખતની જે સિસ્ટમ છે ઘણી સારી છે કે અથવામાં કોઈ ક્વેશ્ચન્સ નથી જવાના, પરંતુ ઉપર સૂચના આપણને આપેલી હશે કે નીચેના પૈકી કોઈ પણ 5 ક્વેશ્ચન્સ 4 જ ક્વેશ્ચન્સ લખવાના હશે ને એના તમને 20 ગુણ મળી શકે છે. તો એમાંથી આપણે 2 ક્વેશ્ચન 6 પૂછાયેલા હોય એમાંથી 4 લખવાના હોય તો કોઈ પણ 2 ક્વેશ્ચનની સ્કીપ પણ કરી શકીએ છીએ. આમાંથી પણ આ બોર્ડમાં લખેલા ક્વેશ્ચનમાં પણ કોઈ તમને ક્વેશ્ચન એવું હોય કે જે તમને ઓછું ફાવે છે અથવા તો જેમાં તમે સ્કોર કરી શકો નહીં એવું તમને લાગી રહ્યું છે તો તમે એ ક્વેશ્ચનને કોઈ એકાદા ક્વેશ્ચનની સ્કીપ પણ કરી શકો છો. તો આમાંથી આપણે ચેપ્ટર 9 માંથી જોઈએ તો કયા કયા ક્વેશ્ચન્સ પૂછાઈ શકે તો એક તો ધર્મના સ્થાપકની માહિતી અથવા તો ધર્મના ગ્રંથો કે કયો ધર્મનો ગ્રંથ કયો છે એ ક્વેશ્ચન પૂછાઈ શકે અને ધર્મના નૈતિક સિદ્ધાંતો પૂછાઈ શકે. આ 3 અલગ અલગ ક્વેશ્ચન્સ છે. આ 3 ક્વેશ્ચન્સ વેરી ઇમ્પોર્ટન્ટ કે ધર્મના સ્થાપક કે જે તમારી બુકમાં જે કોષ્ટક આપેલું છે ધર્મના સ્થાપક ગ્રંથો અને નૈતિક સિદ્ધાંતો એ કોષ્ટક જો તમે પ્રિપેર સારી રીતે કરી શકો તો પછી ચેપ્ટર આ જે 9 ચેપ્ટર છે એ તમે કરી શકો. એમાંથી જ મનોરંજનના ક્વેશ્ચન્સ પણ તૈયાર થયેલા હોય એટલે તમે વિભાગ A, B, C કમ્પ્લીટ કવર કરી શકો. તો ચેપ્ટર 9 પણ ઘણું એવું ઇઝી છે. પછી એક બીજો ક્વેશ્ચન જે આવી શકે એવો છે કે સર્વ ધર્મ બધા જ ધર્મ સરખા છે એની સમજૂતી આપતું ક્વેશ્ચન પણ બોર્ડની એક્ઝામમાં પૂછાઈ શકે. પછી આપણે જોઈએ તો માનવીને માનવ બનાવનાર તત્વ ધર્મ છે એ ક્વેશ્ચન પણ વેરી ઇમ્પોર્ટન્ટ છે. તો જે મેં તમને કહ્યું એટલા જ ક્વેશ્ચન્સ તો તમે બોર્ડની એક્ઝામમાં વિભાગ ઈ માટે કરીને જાઓ તો એ ખૂબ જ પૂરતા રહેશે જેથી તમે 20 ગુણ મેળવી શકો. અને બીજું આપણે ખાસ ધ્યાનમાં રાખવાની વસ્તુ એ છે કે આપણે કેટલા ચેપ્ટર પૂર્ણ કરીશું તો આપણને મેક્સિમમ માર્ક્સ મળી શકે. તો એના માટે આપણે ચેપ્ટર 1, 2, 3, 4 એન્ડ 9 આ જે 5 ચેપ્ટર છે એને ક્યારેય સ્કીપ ના કરાય. આ 5 ચેપ્ટરમાંથી બધું જ વિભાગ A, B, C, D અને E માં તમે જે તમને ક્વેશ્ચન્સ આપેલા છે એટલા જ ક્વેશ્ચન્સ તૈયાર કરવાના છે. તો એટલું તમે જો કરો તો તમે ઇઝીલી 70 અપ તત્વજ્ઞાનમાં 70 અપ તમે સ્કોર કરી શકો છો. એનાથી પણ વધારે તમે સ્કોર કરી શકો છો જેથી તમારો જે અત્યારે બોર્ડ માટેનો જે ભાવ ઊભો થયો છે એ ઓછો થઈ શકે. એ માટે આપણે આ વિડીયો બનાવ્યો હતો કે જેથી તમે અત્યારે જે ટેન્શનમાં હોય કે કયા ચેપ્ટર કરવા, કયા ચેપ્ટર સ્કીપ કરવા, કયા ક્વેશ્ચન સ્કીપ કરવા, તો એના માટે ઉપયોગી બની રહે એ માટે તો તમે જોઈ શકો છો કયા ક્વેશ્ચન્સ કરવા એનો તમે સ્ક્રીનશોટ અથવા તો નોટ પણ કરી શકો છો. થેન્ક યુ.